તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં। તો આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ ભાખરી। આવી ભાખરી કદાચ તમે ક્યારેય નહીં ખાધી હોય। તો ભાખરી બનાવવા માટે મેં અહીં મોટી વાટકી એટલો ઘઉંનો લોટ લીધો છે। આપણે જે રોટલી કરીએ છીએ એ જ ઘઉંનો મેં લીધો છે। અહીં ભાખરીનો જાડો લોટ જે કરકરો આવે છે તે નથી લીધો। હવે સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને હવે અહીં આપણે 5 થી 6 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે। અહીં મેં સિંગ તેલ લીધું છે। તેલ થોડું વધારે એડ કરવાથી ભાખરી ખૂબ જ સરસ બનશે, સ્વાદિષ્ટ બનશે। તો તેલ ઓછું પણ નહીં અને બહુ વધારે પણ નહીં, એવી રીતે તમારે એડ કરવાનું છે અને આપણે મોણ આપવાનું છે। તો આવી રીતે મીડિયમથી ભારે હાથથી તમારે મોણ આપી દેવાનું છે। જો અહીં તેલ થોડું વધી જશે તો પછી ભાખરી વણવામાં પણ તકલીફ પડશે અને તૂટી જશે। અને આવી રીતે મોણ આપવાથી ભાખરી સરસ એવી પૂરી કરતાં પણ સ્વાદિષ્ટ લાગે એવી ભાખરી અહીં બનશે ને બિસ્કિટ જેવી ભાખરી બનશે। તો જોઈ શકો છો, રંગ ઉપરથી જ તમને ખબર પડી ગઈ કે મોણ દેવાઈ ગયું છે। આવી રીતે લોટ ભેગો થઈ જાય મુઠ્ઠીમાં અને ખોલો તો થોડો છૂટો પડે એવી રીતે મોણ આપવાનું છે। તો મોણ દેવાઈ ગયું છે, જોઈ શકો છો। હવે અહીં થોડા સમયે વચ્ચે તમારે થોડું પાણી એડ કરવાનું છે। જો એકસાથે તમે પાણી એડ કરશો તો પછી ભાખરી સરસ નહીં બને। તો જરૂર પૂરતું જ પાણી અહીં એડ કરવાનું છે। લોટ બંધાઈ જાય એના બાઇન્ડિંગ માટે જ તમારે પાણી એડ કરવાનું છે, એ તમારે યાદ રાખવાનું છે। ધીમે ધીમે પાણી એડ કરતા જવાનો છે અને મીડિયમ કે ભારે હાથથી તમારે લોટ બાંધી દેવાનો છે। અહીં લોટ એકી સાથે બાંધવા કરતાં ધીમે ધીમે છૂટો પાડતા લોટ બાંધવાનો છે। ભાખરીનો લોટ આવી રીતે બાંધવાથી જ ભાખરી સરસ બને છે। તો હાથથી આંગળાથી લોટ છૂટો પાડતા જ લોટ બાંધવાનો છે અને પછી જ્યારે તમને લાગે કે લોટ બંધાઈ ગયો છે તો એકસાથે બધો ભેગો કરી દેવાનો છે। લોટ અહીં આપણો બંધાઈ જ ગયો છે અને હવે જેટલી ભાખરી બનતી હોય એટલા અલગ અલગ તમારે લુવા બનાવી નાખવાના છે। લોટ બંધાઈ ગયા પછી આવી રીતે અલગ અલગ લુવા કરી અને જ્યારે ભાખરી વણવાની હોય ત્યારે આવી રીતે દબાવીને વજન આપીને એક સરખો આકાર આપવાનો છે। અને ભાખરી વણવામાં એ ધ્યાન રાખવાનું છે કે ચારે બાજુથી તૂટે નહીં, કેમ કે આમાં મોણ વધારે આપેલું છે આપણે, તો ભાખરી તૂટવાની શક્યતા રહે છે। તો આવી રીતે વજન આપી અને એકસાથે તેને બાઇન્ડ કરી દેશો તો ભાખરી તૂટશે નહીં અને વણતા સમયે પણ ખાસ ધ્યાન રાખવાનું છે। તો આવી રીતે વજન આપી અને ભાખરી વણવાની છે અને જો કોર તૂટશે જ તે તો આવી રીતે તમારે એને ભેગી કરતી જવાની છે જેથી ભાખરી તૂટે નહીં। ભાખરીની સાઇઝ મીડિયમ રાખવાની છે, ન સાવ પાતળી કે ન વધારે પડતી જાડી, તેનાથી જ વધારે સરસ સ્વાદ આવશે। હવે ભાખરી વણાઈને તૈયાર થઈ ગઈ છે।
તો ચપ્પુથી અહીં આવી રીતે આંકા પાડી દેવાના છે, એટલે ભાખરી ફૂલે નહીં. જો ભાખરી ફૂલશે તો થોડી કૂણી અને સોફ્ટ થઈ જશે, તો ખાવાની મજા નહીં આવે. આપણે કડક અને પૂરી જેવી ભાખરી કરવાની છે, બિસ્કિટ જેવી. એથી અહીં ચપ્પુથી કાપા કરી નાખવા. અહીં તાવડી મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલી હતી ધીમા ગેસે. હવે જ્યારે તમે ભાખરી શેકવા મૂકો ત્યારે ગેસની ફ્લેમ વધુ કરી દેવી અને એક સાઈડ આખી શેકાઈ જાય પછી જ બીજી સાઈડ ફેરવવી. એવું લાગે તો એકવાર તમે જોઈ શકો છો, ભાખરી તૂટે નહીં એવી રીતે તમારે જોઈ લેવાનું છે. 1 થી 1.5 મિનિટમાં કદાચ એક સાઈડ શેકાઈ જાય છે લગભગ. તો જોઈ શકો છો કે આ એક સાઈડ શેકાઈ જાય પછી જ તમારે બીજી સાઈડ તેને ફેરવવાની છે. તો હવે બીજી સાઈડ ફેરવી દીધી છે. સરસ રંગ અને કલર અને ટેક્સચર અહીં ભાખરીનું આવી ગયું છે. અમે ઘરે આવી જ ભાખરી ખાઈએ છીએ અને બધા જ લોકો, જે લોકો આ ભાખરી ખાય છે તે વખાણ કરતાં થાકતા નથી. અને આ ભાખરી તમે ચા સાથે કે અથાણા સાથે, શાક સાથે, દૂધ સાથે તમે ખાઈ શકો છો. બીજી સાઈડ પણ શેકાવામાં લગભગ 1.5 મિનિટ જેટલો સમય લાગે છે. વચ્ચે વચ્ચે તમારે ગેસની ફ્લેમ ધીમી કરવી હોય તો કરી શકો છો અને ભાખરી દાજે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. આવો કલર અને ટેક્સચર આવવો જોઈએ. તો તૈયાર છે સરસ મજાની બિસ્કિટ અને પૂરી કરતાં પણ સ્વાદિષ્ટ લાગે એવી ભાખરી. ભાખરી ઉપર ઘી લગાડીએ એટલે એનો સ્વાદ કંઈક અનોખો જ થઈ જાય છે. જો આ ભાખરી નાસ્તામાં અથવા તો રાત્રે ડિનરમાં હોય તો પછી બીજું જોઈએ જ શું. તમે આ ભાખરી સાથે ગોળ પણ ખાઈ શકો છો, કાચી કેરીનો મુરબ્બો પણ ખાઈ શકો છો, ચા અને ભાખરીનો નાસ્તો પણ કરી શકો છો, દૂધ સાથે પણ ખાઈ શકો છો. તો બીજું શું જોઈએ. તો બનાવો આજે જ આવી ભાખરી. bhakhri